ધોરાજી પંથકના ખેડૂતો છેલ્લા બે વર્ષથી કોરોના મહામારી કમોસમી વરસાદ વાવાઝોડા એક કુદરતી આફતોથી પાકમાં નુકસાની વેઠવાનો વારો આવેલ છે અને આ સીઝનમાં અનિયમિત વરસાદને કારણે ધોરાજીના ખેડૂતોના પાક જેવા કે કપાસ સોયાબીન મગફળી જેવા પાકોમાં વિવિધ પ્રકારના રોગો આવી જતા ધોરાજી પંથકમાં ખેડૂતોમાં ચિંતા વધી છે વિવિધ રોગોમાં આવવાથી પાક વૃદ્ધિ કરી શકતો નથી આમ ખેડૂતોએ સતત એક જ વર્ષમાં બીજી વાર પાકોનું વાવેતર કરવું પડ્યું પણ તેમ છતાં પણ ખેડૂતો પોતાના પાકોને લઈને વાવેતર પર સંકટના વાદળો ઘેરાઈ ગયા છે હાલ તો ધોરાજીના ખેડૂતો ઉપર પડતા ઉપર પાટું જેવું સ્થિતિ સર્જાઈ ગઈ છે કારણ કે અનિયમિત વરસાદ બાદ ખેડૂતોના ખેતરમાં વાવેલ પાકમાં વિવિધ પ્રકારોના રોગ આવી જતા હાલ ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો સરકાર પાસે આસ લઈને બેઠા છે અને સરકાર સમક્ષ વળતરની માંગ કરી રહ્યા છે મારું નામ દિનેશભાઈ ઓરા ખેડૂત આગેવાન ધોરાજી ધોરાજી પંથકની અંદર શરૂઆતમાં સારા વરસાદને કારણે ખેડૂતોએ પોતાના પાકોનું વાવેતર કરેલ હતું ત્યારબાદ વરસાદ ખેંચાણો અને ત્યાર પછી જે વરસાદ થયો એ વધુ પ્રમાણમાં વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક બળી જવા પામેલ છે ખેડૂતોએ મોંઘાદાટ બિયારણો રાસાયણિક ખાતરો નાખી જે પાકનું વાવેતર કરેલ હતું એ પાક સંપૂર્ણ બળી જવાથી ખેડૂતોની માઠી દશા બેસી ગયેલ છે જેથી સરકારશ્રી સમક્ષ અમારી માગણી છે કે ધોરાજીની અંદર સર્વે કરાવી અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે મારું નામ ભાવિનભાઈ ભીખાભાઈ માવાણી ગામ ધોરાજી જિલ્લો રાજકોટ અને હું ખેતી કરું છું 3 સાલ પહેલેથી વરસાદના હિસાબે કપા બાબે 3-3 ફેરી વાવેલ છે અને અત્યારે કપાની અંદર રોગ આવે છે રોગની અંદર ગરો મચી ચીપ સોયાબીનમાં લીલી ઈયર કાબરી ઈયર લશ્કરી આવે છે માંડવી અંદર મૂંડ આવે છે મોંઘા ભાવની દવા છાંટવામાં ખેડૂત હેરાન પરેશાન થઈ ગયેલા છે ને ખેડૂતને બહુ મોટી નુકસાની છે ને ખેડૂત મુશ્કેલીમાં છે રોગની તો વાત કરો રોગમાં જો સફેદ માછી ગરો છે કપાની સોયાબીનમાં હીરું છે માંડીમાં મૂંડા છે હીરું છે એની હિસાબે ખેડૂત બહુ પરેશાન છે સરકાર પણ શું અપેક્ષા કે સરકાર કંઈ આપતી આપવાની નથી બધા સરકાર જે માગે સરકાર બધા કેટલા નથી દઈએ અમે તો ભોગા નાખીને આશા રાખીએ ભાવ આવે ને ઉતારો આવે બે આશા રાખીએ અમે તો મારું નામ અનુ ટુલાડા છે ધોરાજી તાલુકાનો રહેવાસી ધોરાજી તાલુકાનો ખેડૂત છું અગાઉ વાવેતર કર્યું હતું અને પછી વરસાદ ખેંચાતા બહુ અતિભારે વરસાદ થવાથી મોલ ભવ્ય વખત વાવવો પડ્યો છે અને મોલ ઉગી જતા અત્યારે એમાં વિવિધ પ્રકારના રોગો આવી ગયા છે કે જે ઈયળો સફેદ મચ્છી ગુલાબી ઈયળ અને માંડવીમાં જે મૂંડા કહેવાય છે પાનના રસ ચૂસી જાય ને કંઈ મોલ થવા જ ના દઈએ જેથી કરી સરકાર પાસે અમારી એવી વિનંતી છે કે નાનું પેકેજ એવું જાહેર કરે કે અમને નાના ખેડૂતને કંઈ રાહત થાય મોલની નુકસાની વળતર મળે અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ ધોરાજી